કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું જાદવ્સ કિચનમાં। આજે આપણે બનાવીશું આદુ વાળી ચા। સૌ પ્રથમ આપણે દૂધ લઈશું, 2.5 ચમચી ખાંડ લઈશું, 2 ચમચી ચા લઈશું અને જરૂર મુજબ આદુ લઈશું। ચાલો મિત્રો, હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું। હવે એક પેનમાં દૂધ લઈશું। થોડું દૂધ ગરમ થાય એટલે તેમાં ચા એડ કરીશું। ચા છે તે દૂધ સાથે મિક્સ થઈ જાય અને દૂધનો કલર થોડો બ્રાઉન થઈ જાય એટલે આપણે ખાંડ એડ કરીશું। ત્યારબાદ ચા થોડી ઉકળે એટલે એમાં આપણે આદુ છીણીશું। એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે ચા થોડી ઉકળે ત્યાર પછી જ એમાં આદુ છીણવું। આ રીતે ચાને સરખી રીતે હલાવતા રહીશું। તમે જોઈ શકો છો, ચા સરખી રીતે ઉકળી ગઈ છે। હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ચાને કીટલીમાં ભરી લઈશું। તમે જોઈ શકો છો, આદુવાળી ચા રેડી છે। તમને આ આદુવાળી ચા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તથા અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો।